હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 5 મિનિટમાં બાસુંદી. તો આપણે પહેલાં 5 મિનિટમાં બાસુંદીનું પ્રીમિક્સ બનાવીશું અને એમાંથી આપણે માત્ર 5 મિનિટમાં બાસુંદી, તમે જેવી ઉકાળેલી બાસુંદી બનાવતા હોય એવી આપણી આ બાસુંદી રેડી થઈ જશે અને તમે પૂરી, શાક અને બાસુંદી ઝટપટ બનાવીને સર્વ કરી શકો છો. જો તમે ક્યારેય આ રેસીપી ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ. આ બાસુંદી પ્રીમિક્સ તમે એકવાર બનાવી અને એરટાઇટ ડબ્બામાં ભરી અને તમે 3 મહિના સુધી એને સ્ટોર કરી શકો છો. અને જ્યારે તમારે બાસુંદી બનાવવી હોય ત્યારે માત્ર દૂધ સાથે મિક્સ કરી અને ઝટપટ તમારી આ બાસુંદી તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ પહેલાં બાસુંદીનું પ્રીમિક્સ. તો એના માટે મિક્સર જાર લેશું. એમાં આપણે 2 કપ મિલ્ક પાવડર, કોઈ પણ સારી એવો બ્રાન્ડનો લઈ લેવાનો. એમાં આપણે 2/3 કપ દળેલી ખાંડ, પાવડર શુગર. તો 1/3 કપનું મેં માપ લીધું છે, તો 2 વાર ઉમેરી દઈશ એટલે 2/3 કપ જેટલું માપ થઈ જશે. અને એમાં આપણે 2 ટેબલ સ્પૂન કાજુના ટુકડા, 1 ચપટી જેટલું કેસર, તમે 1 ટીસ્પૂન જેટલું પણ ઉમેરી શકો છો. 4 ટેબલ સ્પૂન કોર્નફ્લોર. તો ઇન્સ્ટન્ટ બાસુંદી બને એટલે થિકનેસ કોર્નફ્લોર આપશે. અને 1 ટેબલ સ્પૂન આપણે ગ્લુકોઝનો પાવડર. તો ગ્લુકોઝના પાવડરથી આ સ્ટોર કરવામાં સારો રહે એટલા માટે ગ્લુકોઝનો પાવડર ઉમેરવાનો છે. અને 1/4 ટીસ્પૂન જેટલું જાયફળનો ફ્લેવર તમને ભાવતો હોય તો ઉમેરવાનો, બહુ સારો એવો ફ્લેવર આવશે. તો થોડું મેં જાયફળ ઉમેરી દીધું છે. અને બધી સામગ્રીઓને આપણે એકદમ સારી રીતે પીસી લઈશું. તો બસ આપણું બાસુંદી પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. માત્ર હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. હું કાજુના ટુકડા નથી ઉમેરી રહી, આપણે ઓલરેડી પાવડર કર્યો છે આમાં. તો 2 ટેબલ સ્પૂન પિસ્તાના સ્લાઇસ, 2 ટેબલ સ્પૂન બદામના સ્લાઇસ અને 1 ટેબલ સ્પૂન સૂકી ગુલાબની પાંદડીઓ ઉમેરી દઈશું અને ચમચીના મદદથી આપણે એને મિક્સ કરી દઈશું. તો આપણું આ પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. તમે એને કોઈ પણ એરટાઇટ બરણીમાં, તો કાચની બરણી એ સૂકી હોય એમાં ભરવાનું અને 3 મહિના સુધી તમે એને બહાર રૂમ ટેમ્પરેચર પર કે વધારે તમારે સાચવું હોય તો તમારે રેફ્રિજરેટરમાં એને મૂકી દેવાનું. તો આ રેસીપીથી તમે 4 વાર 4 લોકો માટે બાસુંદી બનાવી શકો છો. તો હવે આપણે એમાંથી બાસુંદી બનાવીશું. તો 1 કપ મેઝર કરી અને આપણે બાસુંદી પ્રીમિક્સ લઈ લઈશું. તો આ રીતે એને આપણે જેમાં તમારે બાસુંદી બનાવવી હોય એ કડાઈમાં ઉમેરી દઈશું. એમાં આપણે 2 ટેબલ સ્પૂન ફૂલ ફેટ દૂધ, મેં ઠંડુ દૂધ લીધું છે, એમાં આપણે આ પાવડરને ઓગાળી દઈશું. તમને જો ગળપણ વધારે જોતું હોય તો તમારે અહીંયા થોડી ખાંડ ઉમેરી દેવાની. તો ઓપ્શનલ છે, ગળપણ એકદમ પરફેક્ટ માપનું છે. પણ જો તમને લાગે કે તમારા ઘરમાં ગળ્યું વધારે ખવાતું હોય તો મેં અત્યારે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ વધારે ઉમેરી છે. મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે ગાંઠા ન રહે એ રીતે ઠંડા દૂધમાં આપણે આ બાસુંદી પ્રીમિક્સને ઓગાળી દઈશું. ઓગળી જાય એટલે આપણે એને ગેસ પર મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી ઉકાળી લઈશું. તો આ રીતે મેં એને ગેસ પર ઉકાળવા માટે મૂકી દીધું છે. આ રીતે ચલાવતા રહેશું અને માત્ર 5 જ મિનિટમાં આ બાસુંદી છે એ આપણી તૈયાર થઈ જશે. અત્યારે દૂધ એકદમ પાતળું છે, જેમ જેમ ઉકળશે એટલે આપણે કોર્નફ્લોર અને દૂધનો પાવડર ઉમેર્યો છે એના લીધે થઈને થીક થઈ જશે. તો આ રીતે એને ચલાવતા રહેવાનું અને થોડું જાડા તળિયાવાળું વાસણ લેવાનું. તો આ રીતે હવે આપણી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. ગેસની આંચ બંધ કરી 1/4 ટીસ્પૂન જેટલી એલચીનો પાવડર મેં પ્રીમિક્સમાં ઉમેર્યો નથી. પ્રીમિક્સમાં ઉમેરશો તો એલચીની સુગંધ છે આપણે ઉકાળશો એટલે વહી જાય, એટલા માટે મેં નથી ઉમેર્યો. થોડા ડ્રાયફ્રૂટ્સ આ રીતે ઉમેરી મિક્સ કરી દઈશું અને બાસુંદી આપણી તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ ઘાટી થઈ ગઈ છે. જેમ ઠંડી થશે એમ વધારે થીક થશે. તો આપણી બાસુંદી તૈયાર છે સર્વ કરવા માટે. તમે ગરમ કે ઠંડી, તમને જે રીતે ફાવે એ રીતે તમારે બાસુંદીને સર્વ કરી દેવાની. શાક, પૂરી અને બાસુંદી, તમે કોઈ મહેમાનો આવવાના હોય તો ઝટપટ બનાવીને સર્વ કરી શકો છો. આ બાસુંદી બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર આ બાસુંદીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી આપણે બદામના સ્લાઇસ, પિસ્તાના સ્લાઇસ અને થોડા કેસરથી ગાર્નિશ કરી દઈશું. અને બાસુંદીને તમે ઠંડી કે ગરમ
તમે એકલી પણ પી શકો એવી ટેસ્ટી આ બાસુંદી છે. તો આ બાસુંદીની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો તમે જોઈ શકો છો આપણી બાસુંદી છે એકદમ ક્રીમી અને થીક બનીને તૈયાર થઈ ગઈ છે. તો રેસિપી એકવાર ટ્રાય કરી મને કમેન્ટમાં જણાવજો કે બાસુંદી પ્રીમિક્સ અને બાસુંદીની રેસિપી તમને કેવી લાગી. Thank you for watching.